મંદિર હા ચડી ગયા હા બાપુ બોલો રણછોડ રાયની જય તો સમુદ્ર ફેંકો સાંભળા આય વાલા માર્ગ મળે નહીં ક્યાં હવે વેલી કરજે કાના મારી વાર નહીતર પલમાં જાય મારા પ્રાણ એ પાપી પૂજારી સમુદ્ર ભેગો ડૂબવા લાગ્યો યાર મારા મનડા કે રામી તો કાનુડા પેલી કરજે વાર મારા મનડા કે રામી તો કાનુડા પેલી કરજે વાર લાડવાની લાલ છે સમુદ્ર ભેગો ડૂબવા લાગ્યો યાર મારા મનડા કે રામી તો કાનુડા વેલી કરજે વાર મારા મનડા ઓહો દલડા આહા મનડા કે રામી તો કાનુડા વેલી કરજે વાર હા પ્રભુ વેલી મારી વાર કરજે કાના હૈયાની અંદર હિંમત ધરજો દ્વારકાનો નાથ તમારી વારે જરૂર ને જરૂર આવશે હા પ્રભુ એ તો પીડા પિતાંબર બેરિયા હોન કેસરિયો તિલક લલા પણ ડૂબડું એ ડૂબવા લાગ્યા યજમલ રાજવી એની વારે જાય દ્વારિકાનો નાથ હા પ્રભુ આજ પાપી પૂજારીએ સમુદ્ર ફેંકો છે કાના વેલી મારી વાર કરજો હો લાલા तुम नहर माखण सोने ओन मीठी बगाड़े बे पण धन रे कागज सुध मातना ओयन मोहन चरावे रूड़ी धे ए जी हालो आवे हो नंदाजी नो लालो कानूड़ो आवे हो હાલો
બગાડી રાધાને ખેલી બનાવતો ઓ પહાડી બગાડી કોલની ગોપીને બોલાવતો યજી આલો વન રાવણમાં વાલો વન રાવણમાં વાલો રસ રચાવે આવે ઓ નંદલાલો નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી ઓ દ્વારિકાનો નાથ તાર કૃષ્ણ મુરારી રે મોહન કૃષ્ણ મુરારી હાલો આવે છે રે આવે છે મથુરાનો મોહન યાદ આવે છે હલો તારે છે રે તારે છે લાડુ બતાન ભલો યાદ તારે છે હલો આવે છે રે આવે છે મથુરાનો મોહન યાદ આવે છે આવે હો નંદનીનો લાલો રે સોગાડો કાનુડો આવે હો નંદનીનો લાલો રે સોગાડો કાનુડો વનરાજે વનમાં વેરણ સુરવાગે વનરાજે વનમાં વેરણ સુરવાગે ગોપીઓન ઘેલું લગાડે રે નંદ લાલો કાનુડો જશોબાનો જાયો આવે ચોગાડો દેવકીનો લાલો આવે નંદ લાલો આવે હો નંદજીનો લાલો રે ચોગાડો કાનુડો મુરલી રે જડા જમનાને ધીરે એ મુરલી રે જડા જમનાને ધીરે વગાડે છે મારો વાલો રે હાલો જમાને દાઈ મુરલી રે જડા જમનાને ધીરે મુરલી રે જડા જમનાને ધીરે મુરલી રે જડા જમનાને આજ જોજે બેલા ડીલાની મતું હારી નો જાતા વારે આવે રે રણ છોડ જોજે બેલા ડીલાની મતું હારી નો જાતા ये जे याद भैरा हे समुद्र सोनानी द्वारिका राजू देखाड़ू द्वारिका ना दोन द्वार भैरा हे समुद्र सोनानी द्वारिका राजू ये जियाज हाथ रे जाली ने लाडी लान तरता करू तारी लाऊं समुद्र नी बार हाथ रे जाली ने लाडी लान तरता करू જીઓ કાના आज प्रभु ની લીલાથી તરવા લાગ્યા છે શું મારો દ્વારિકાનો નાથ ગરીબ બ્રહ્માંડનો માલિક
આ દરિયાની અંદર રાજ કરતો હશે. સામે કોઈ નગરી દેખાય છે. પ્રભુ ઈંડોળે હિચકી રહ્યા છે, પરંતુ પ્રભુના મનમુખ બને ઉદાસ છે. એટલું જ નહીં, લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધારા પણ વરસી રહી છે. તો મનુષ્યની માથે પાટા હોય છે. આજે પ્રભુને શેના દુઃખ પડ્યા છે? લાવ જરા પ્રભુને પૂછું. ये ललाटे पटारे प्रभु तमे सेनारे बाजारे હા ભગત हाँ प्रभु आवा तमने कोणे मारा मार मारा वाला લાડુ ના જમવાથી લાડીલા કોનો દેજડા રે શું વાત કરો છો કાના? સુખી મારી જડ જમનાની ધાર ભક્ત રાજવી જો તું શા માટે બોલો છો કાના? લાડો રે મારવાથી નામણા નો રે પુટે રે આ હાચે હાચું બોલી જાને કાનુડા રે આજ રે આ હા પ્રભુ ગાડી ના મારવાથી સંતોષ ના રે વડાને તો પ્રભુ સુખી મારી જડ જમનાની ધાર ભક્ત રાજવી અરે લાલા એ તો હું જ તો કાના આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો ને આ હવે પાછી નહીં કરો આવી ભૂલ મારા વાલા હા લાલા એક રે ગુનો રે લાડીલા માફ કરી દઉં જીઓ પ્રભુ હવે પાતી નવા કરતા ભૂલ યજમલ રાજવી નહીં લાલા ભગતરા કેમ પ્રભુ ભગત આજ આટલા કષ્ટો વેઠી આજ આટલા વન બગડા વેઠી દ્વારકા નગરીની અંદર દબાકો મારવાનું કારણ શું હોય ભગત? હા પ્રભુ આપ તો બધું જાણો છો કાના, છતાં ભક્ત અજમલની કસોટી શા માટે કરો છો વાલા? ભગત ભક્ત હંમેશા ભક્તને આધીન હોય છે અને ભગવાન ભગતને આધીન હોય છે. બટ આજ તમારા પવિત્ર મુખથી કહો કે તમારા દુઃખ વેદના તમારા જે પણ હૈયાની ભળાશ હોય તમારા ભગવાનને કહી શકો છો ભગત. તો સાંભળો પ્રભુ, સ્વાર્થ અને પરમાર્થ માટે અજમલ ભટકે છે કાના. એ પોકરણ ગઢના રાજવી અજમલ મારવાડ જેવી ધીગી ધડા છોડી પોકરણ ગઢ જેવા શેર છોડી અને શું એવા સ્વાર્થ શું એવા પરમાર્થ જે હૈયાની અંદર લઈ અને દ્વારકા નગરની અંદર આજ ઘેરા સમુદ્રની અંદર ધુબાકો માર્યો છે ભગત. વાહ પ્રભુ, આજે કેવી કસોટી કરી રહ્યો છો મારા નાથ. આજે તને સ્વાર્થ પરમાર્થ માં પણ ખબર પડતી નથી લાલા. તો સાંભળે કાના, કહો ભગત. સ્વાર્થ એટલે કે હું પાપી પેટે વાંચ્યું છું પ્રભુ, હા ભગત. અને પરમાર્થ કહેતા એ જ લાલા કે 12 ગૌની ધરતી માથે ભેરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવે છે પ્રભુ. હા ભગત. તો એમનો કઈ ઉપાય કરો મારા નાથ. હા ભગત.